गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आजना ऑनलाइन सेशन में आप सौनु हार्दिक स्वागत है। आज आप चैप्टर नंबर एक समय संख्याओं की स्वाध्याय पोथी पूरीशू, बराबर है। तमारा बधाए पण तमारी स्वाध्याय पोथी अंदर लखता जवानुं छे। चलो तो चालू करिए। तो बधीज गणतरीनी संख्याओ एटले खाली संख्या, तो तेने कई कहेवामां आवे? प्राकृतिक संख्या कहेवामां आवे। कई? प्राकृतिक संख्या, बराबर छे। चलो, खाली जगह ए सौथी नानी पूर्ण संख्या छे अने खाली जगह ए सौथी नानी प्राकृतिक संख्या छे। तो जीरो ए सौथी नानी पूर्ण संख्या छे अने एक ए सौथी नानी प्राकृतिक संख्या छे, बराबर छे। चलो त्यारबाद शून्य धन पूर्ण अने ऋण पूर्ण संख्याओनो समूह एटले खाली जगह संख्या, तो एने कई कहेवामां आवे? पूर्णांक संख्या। कई? पूर्णांक संख्या। 0.7 माइनस 1.4 वगैरह खाली जगह अपूर्णांक है, तो कया है? बधा समय अपूर्णांक। कया कहवाय? समय अपूर्णांक। जे संख्या ने पी बाय क्यू स्वरूपे दर्शाई शकाय, ज्यां पी अने क्यू पूर्णांक संख्या अने क्यू डज नॉट इक्वल जीरो, तो तेने खाली जगह संख्या कहवाय। तो तेने पण कई कहवाय? समय संख्या कहेवाय। शू कहेवाय? समय संख्या कहेवाय। त्यारबाद प्रश्न नंबर 6, नीचेना कोष्टक में आपेला संख्याओं माटे हा के ना लखो। चलो तो 7 प्राकृतिक संख्या, तो हा। पूर्णांक, हा। अपूर्णांक, ना। धन समय, हा। ऋण समय, ना। बराबर है, तमारा पर साथे लखता ज जवानुं छे, बराबर है। 8/3, तो प्राकृतिक, ना। पूर्णांक, ना। अपूर्णांक, तो कि हा। धन समय, हा। ऋण समय, ना। बराबर छे। चलो त्यारबाद त्रीजो सवाल जोईए, तो -4 कयु छे? -4। तो -4 कई संख्या कहेवाय ते जोईए आपणे, बराबर छे। तो चलो, तो प्राकृतिक संख्या, ना। पूर्णांक, हा। अपूर्णांक, ना। धन समय, ना। અને ઋણ, હા, ઋણ પૂર્ણાંક કહેવાય, બરાબર છે। ચાલો -2/3, તો પ્રાકૃતિક, ના। પૂર્ણાંક, ના। અપૂર્ણાંક, હા। ધન સમય, ના। ઋણ સમય, હા। ઋણ છે ને, એટલે -વાળી સંખ્યા છે, એટલે હા। વર્ગમૂળમાં 3 પ્રાકૃતિક, હા। વર્ગમૂળમાં 9, હા। પૂર્ણાંક, હા। પછી અપૂર્ણાંક, ના। ધન સમય, હા। અને ઋણ સમય, ના। વર્ગમૂળમાં 9 એટલે થાય ખાલી 3, બરાબર છે। 3નો વર્ગ 9 થાય, એટલા માટે 3/13 પ્રાકૃતિક, ના। પૂર્ણાંક, ના। અપૂર્ણાંક, હા। અપૂર્ણાંકમાં શું આવશે? હા, ધનમાં, હા, ઋણમાં, ના। 0, તો ના, પ્રાકૃતિક નહીં કહેવાય। પૂર્ણાંક, તો કે હા, પૂર્ણાંક કહેવાય। અપૂર્ણાંક, તો કે ના। ધન સમય, ના। અને ઋણ સમયમાં પણ ના, એ ધન પણ નહીં કહેવાય અને ઋણ પણ નહીં કહેવાય, બરાબર છે। તટસ્થ સંખ્યા છે। કઈ છે? તટસ્થ સંખ્યા। ચાલો પછી 7માં, નાનામાં નાની પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા અને મોટામાં મોટો ઋણ પૂર્ણાંક ખાલી જગ્યા છે, તો કોણ છે? 0 અને 1, તો કૌંસમાં લખવાનું બી। હું લખવાનું બી છ। ત્યારબાદ -0.5 = ખાલી જગ્યા, -0.5, તો -5/10 પણ થાય, બરાબર છે, અને -1/2 પણ થાય, એટલે જવાબ આવશે આપણો ડી, બરાબર છે। 1/2 5ના અડધા થાય ને, 5 એટલે 5 1 5, 5 2 10, 0 0 જાય, 5 5 જાય, એટલે પછી 1/2, બરાબર છે, એટલે બંને જવાબ આવી શકે। ચાલો ત્યારબાદ -8/12 સમય સંખ્યાના સંક્ષિપ્ત સ્વરૂપમાં છેદમાં ખાલી જગ્યા આવશે, તો છેદમાં કેટલા આવશે? તો 4 3 12, 3 આવશે, કારણ કે 4 2 8 થાય, બરાબર છે, એટલે જવાબ આવશે તમારો કોણ? ડી। કોણ આવશે? ડી। ત્યારબાદ શાંત દશાંશ સ્વરૂપ કે અનંત દશાંશ સ્વરૂપ, શાંત દશાંશ સ્વરૂપ કે અનંત દશાંશ સ્વરૂપની સંખ્યાઓ ખાલી જગ્યા સંખ્યાઓ છે, તો એને કઈ કહેવામાં આવે? સમય સંખ્યા, એટલે જવાબ આવશે આપણો કોણ? ડી। સમય સંખ્યાઓના ગુણધર્મો, ચાલો ગુણધર્મોની ચર્ચા કરીએ આપણે।
પેલું પૂર્ણ સંખ્યાઓ કઈ કઈ ક્રિયા માટે સંવૃતતાનો ગુણધર્મ દર્શાવે છે? તો સરવાળા અને ગુણાકાર માટે. કોના માટે? સરવાળા અને ગુણાકાર. કોના માટે? સરવાળા અને ગુણાકાર માટે દર્શાવે છે. બીજું, પૂર્ણ સંખ્યાઓ કઈ કઈ ક્રિયા માટે સંવૃતતાનો ગુણધર્મ દર્શાવતી નથી? તો બાદબાકી અને ભાગાકાર. બાદબાકી અને ભાગાકાર માટે દર્શાવતી નથી. ત્યારબાદ, પૂર્ણાંક સંખ્યાઓ કઈ કઈ ક્રિયા માટે સંવૃતતાનો ગુણધર્મ દર્શાવે છે? તો સરવાળા, બાદબાકી અને ગુણાકાર. કોણ કોણ માટે? સરવાળા, બાદબાકી અને ગુણાકાર. બરાબર છે. ત્યારબાદ, પૂર્ણાંક સંખ્યાઓ કઈ કઈ ક્રિયા માટે સંવૃતતાનો ગુણધર્મ દર્શાવતી નથી? તો ખાલી ફક્ત અને ફક્ત એક જ. કોણ? ભાગાકાર માટે. બરાબર છે. ભાગાકાર માટે દર્શાવતી નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 15 જોઈએ. 3^8 - -5^7 બરાબર છે. 7 × 3 = 21. 8 × 5 = 40 બરાબર છે. 7 × 8 કેટલા થાય? 56 થાય. 7 × 8 = 56 તો લખી દઈએ. 40 માંથી 21 જાય એટલે બચે 19. પણ કેવા? માઇનસ. શું મળતું પરિણામ? સમય સંખ્યા છે. તો હા, સમય સંખ્યા છે. બીજું, બીજાનું કરીએ. 11 × 4 = 44. 7 × 6 = 42. ચાલો 11 × 7 = 77 તો છેદમાં લખી દઈએ પહેલાં. બરાબર છે. ચાલો 11 × 4 = 44 અને 7 × 6 = 42. 42 + 44 એટલે થાય તમારું 86. શું મળતી પડી? તો એ પણ હા શું આવશે? હા આવશે. ચાલો ત્રીજું જોઈએ. 8 × 5 = 40 નીચે લખી દઈએ. 8 × 4 = 32. 5 × 3 = 15. -15 ને એકલા થશે 47. ને એ પણ હા, તમારે લખતા જ જવાનું છે. બરાબર છે. 5 × 8 = 40 પહેલાં છેદમાં લખી દઈએ. 5 × 5 = 25. 8 × 4 = 32. બરાબર છે. 5 × 5 = 25 ને 8 × 4 = 32 બસે તમારે કેટલા? -7. ને પણ હા. 7 × 5 = 35. 5 × 3 = 15. 7 × 8 = 56 એટલે બચશે 1/10 / 35 ને જવાબ આવશે હા. 3 × 3 = 9. 5 × 3 = 15 પહેલાં છેદમાં નાખીએ. 3 × 3 = 9. 5 × 2 = 10. 10 × 9 = 19. ને પછી શું કહે છે? સમય સંખ્યાઓ સરવાળા અને બાદબાકીની ક્રિયા માટે સંવૃત્ત છે તે ઉદાહરણ આપીને સમજાવો. ચાલો ઉદાહરણ આપીએ. પહેલાં 3/8 અને 5/7 સમય સંખ્યા છે. બંને કેવી કહેવાય? સમય સંખ્યા છે. ચાલો એનું સાદુરૂપ આપીએ. તો જો 7 × 8 = 56. 7 × 3 = 21 + 8/5 = 40. 21 / 40 એટલે 61 / 56 જે સમય સંખ્યા છે. માટે સરવાળા માટે સંવૃત્ત છે. હવે આપણે કોના માટે જોઈએ? બાદબાકી માટે. બરાબર છે. ચાલો લઈએ બીજી સંખ્યા. 5/7 અને 7/2 બંને કેવી છે? સમય સંખ્યા છે. ચાલો એની બાદબાકી કરીએ. 7 × 6 = 5 × 10 + 7 × 7 = 49. 49 + 10 જાય તો -39/14 જે સમય સંખ્યા છે. માટે બાદબાકી માટે સંવૃત્ત છે. બાદબાકી માટે પણ શું છે? સંવૃત્ત છે. બરાબર છે. ત્યારબાદ જોઈએ આગળનો. તો 22મો, કોઈપણ સમય સંખ્યા એ માટે. કોઈપણ સમય સંખ્યા એ માટે. બરાબર છે. સમય સંખ્યા આપણને આપી હોય અને એ માટે એ ભાગ્યા ખાલી જગ્યા એ અવ્યાખ્યાયિત છે તો 0 આવી શકે નહીં. એટલે જવાબ આવશે કયો? એ.
ત્યારબાદ જોઈએ કઈ ક્રિયા માટે સમય સંખ્યા સંવૃત્ત નથી. કઈ ક્રિયા માટે સમય સંખ્યા સંવૃત્ત નથી તો કઈ ક્રિયા માટે? ભાગાકાર માટે. એટલે આવશે જવાબ ડી. બરાબર છે. પૂર્ણ સંખ્યાઓ માટે કઈ કઈ ક્રિયાઓના ક્રમના ગુણધર્મનું પાલન થાય છે? તો સરવાળા અને ગુણાકાર. સરવાળા અને ગુણાકાર. પૂર્ણ સંખ્યાઓ માટે કઈ કઈ ક્રિયાના ક્રમના ગુણનનું પાલન થતું નથી તો કોણ બાકી રહી? બાદ બાકી અને ભાગાકાર. કોણ? બાદ બાકી અને ભાગાકાર. ત્યારબાદ પૂર્ણાંક સંખ્યાઓ માટે કઈ કઈ ક્રિયાક્રમના ગુણધર્મનું પાલન કરે છે? તો સરવાળા અને ગુણાકાર. ને કઈ ક્રિયાઓ પાલન કરતા નથી તો ભાગાકાર અને બાદ બાકી. ભાગાકાર અને બાદ બાકી. બરાબર છે. ત્યારબાદ નીચે આપેલ સંખ્યાઓના સરવાળા કરી તેના ક્રમના નિયમ જળવાય છે કે નહીં તે ચકાસો. ચાલો તો જોઈએ. પહેલાં તેના માટે આપણે પાછું ફરી ડાબી બાજુની જમણી બાજુ લેવું પડશે. પહેલાં લઈએ ડાબા. માઇનસ બેના છેદમાં તો વત્તા પાંચના છેદમાં સાત. અને સાદુ રૂપે સાત તેરી એક. સાત દુ ચૌદ, પાંચ તેરી પંદર. એટલે આવશે એકના છેદમાં એકવીસ. ચાલો જબા લઈએ. પાંચના છેદમાં સાત, બેના છેદમાં તો સાત તેરી એકવીસ, પાંચ તેરી પંદર, માઇનસ એક પ્લસ એકના છેદમાં એકવીસ. એટલે ડાબા બરાબર જબા એટલે નિયમનું પાલન થાય છે. બરાબર છે. ગુણધર્મ માટેનું નિયમનું પાલન થાય છે. ત્યારબાદ ફરીથી પાછું ડાબા જવા કરવું પડશે. ડાબા માઇનસ છના છેદમાં પાંચ, પાંચ તેરી પંદર, છ તેરી અઢાર, માઇનસ આઠ પચાસ ચાલીસ. એટલે બસે અઠાવનના છેદમાં પંદર. ચાલો બીજી બાજુ લઈએ. જબા માઇનસ આઠના છેદમાં ત્રણ, માઇનસ છના છેદમાં પાંચ તેરી પંદર, આઠ પચાસ ચાલીસ, છ તેરી અઢાર. એટલે માઇનસ અઠાવનના છેદમાં એટલે ડાબા બરાબર શું થયું? જબા માટે નિયમનું પાલન થાય છે. બરાબર છે. ત્યારબાદ સમય સંખ્યાઓ બાદબાકીની ક્રિયા માટેના ક્રમનો ગુણધર્મ ધરાવે છે કે નહીં તે નીચેની સંખ્યાઓ માટે ચકાસણી કરો. ચાલો બાદ બાકી માટે ફરીથી પાછું લઈએ. ડાબા ચાર તેરી બાર, ચાર દુ આઠ, પાંચ તેરી પંદર. ચાલો પાંચ તેરી કેટલા થશે? પંદર. બરાબર છે. ચાલો બાદ બાકી કરીએ તો ભાઈ પંદરમાંથી આ જાય તો માઇનસ સાતના છેદમાં બાર. ચાલો જવાબ લઈએ. પાંચના છેદમાં ચાર, માઇનસ બેના છેદમાં તો ચાર તેરી બાર, આઠ તેરી પંદર, માઇનસ ચાર દો આઠ, પંદરના છેદમાં આઠ. એટલે ખાલી સાતના છેદમાં બાર. ઉપર માઇનસ આવ્યું એટલે ડાબા ડઝ નોટ ઇક્વલ ટુ જબા. એટલે ડાબી બાજુ અને જમણી બાજુ સરખી નથી એટલે નિયમનું પાલન થતું નથી. બીજી સંખ્યા જોઈએ. ડાબા એકના છેદમાં બે, માઇનસ ત્રણના છેદમાં પણ પાંચ દુ દસ, પાંચ એકુ પાંચ, ત્રણ દુ છ, માઇનસ એકના છેદમાં. ચાલો જવા લઈએ. ત્રણ દુ છ, પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, એકના છેદમાં દસ. અહીંયા પણ ડાબી બાજુ અને જમણી બાજુ સરખી આવી નથી એટલે બાદબાકી માટે જૂઠના ગુણનો ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી. બરાબર છે. કારણ કે એનો જવાબ કેવો આવે છે? અલગ અલગ આવે છે. બરાબર છે. ચાલો ત્યારબાદ
સમય સંખ્યા ગુણાકારની ક્રિયા માટે ક્રમનો ગુણધર્મ. ચાલો તો પહેલાં ફરીથી પાછા લઈએ ડાબા. માઇનસ સાતના છેદમાં ત્રણ, છના છેદમાં પાંચ, પાંચ તેરી પંદર, સાત છ છસઠ, આમ બેતાલીસ. જવા લઈએ, પાંચ તેરી પંદર, સાત છ બેતાલીસ. ડાબા બરાબર જવા. ડાબી બાજુ અને જમણી બાજુ કેવી થઈ ગઈ? સરખી થઈ ગઈ, બરાબર છે, એટલે પાલન કરે. ફરીથી લઈએ ડાબા. માઇનસ આઠના છેદમાં નવ, માઇનસ માઇનસ પ્લસ, આઠ ચોક બત્રીસ, નવ સતામ ત્રેસઠ. નવ સતામ કેટલા થશે? ત્રેસઠ, બરાબર છે. ચાલો જવા લઈએ. માઇનસ માઇનસ પ્લસ, આઠ ચોક બત્રીસ, નવ સતામ ત્રેસઠ માટે ડાબા બરાબર જવા, એટલે નિયમનું પાલન થાય છે. સમય સંખ્યા કઈ કઈ ક્રિયાના ક્રમનો ગુણધર્મ જાળવે છે? સમય સંખ્યા કઈ કઈ ક્રિયા માટે? તો કોના માટે? સરવાળા અને ગુણાકારની. સરવાળા અને ગુણાકાર કોના માટે? સરવાળા અને ગુણાકાર, બરાબર છે. ત્યારબાદ સમય સંખ્યા કઈ ક્રિયાઓ માટે ક્રમનો ગુણધર્મ જાળવતી નથી? તો કોના માટે આવશે? બાદબાકી અને ભાગાકાર. ત્યારબાદ પૂર્ણ સંખ્યાઓ કોનું પાલન કરે છે? તો સરવાળા અને ગુણાકાર કોનું પાલન કરતા નથી? તો બાદબાકી અને ભાગાકાર. ચાલો જૂથનો નિયમ, બરાબર છે. જૂથનો નિયમ કોણ પાલન કરે? તો સરવાળા અને ગુણાકાર. સરવાળા અને ગુણાકાર, બરાબર છે. કોણ પાલન કરતા નથી? તો બાદબાકી અને ભાગાકાર, બરાબર છે. ત્યારબાદ ઓકે છે. જો એ બરાબર માઇનસ બેના છેદમાં ત્રણ, બી બરાબર ત્રણના છેદમાં પાંચ, અને સી બરાબર માઇનસ પાંચના છેદમાં છ હોય, તો ચકાસો કે એ વત્તા બી વત્તા સી બરાબર એ વત્તા બી વત્તા સી થાય છે કે નહીં. તેના પરથી સમય સંખ્યાઓ માટે સરવાળા કે શું કહેશો? ચાલો પહેલાં ચકાસીએ. એ વત્તા બી વત્તા સી એટલે કોણ? ડાબા. એ માઇનસ બેના છેદમાં તો બી, ત્રણના છેદમાં પાંચ, સી માઇનસ પાંચના છેદમાં છ, છ પચાસ ત્રીસ, છ તેરી અઢાર, પાંચ પાંચ પચીસ. અઢારમાંથી પચીસને શું કરવાના છે? બાર કરવાના છે, એટલે માઇનસ સાતના છેદમાં ત્રીસ. ચાલો ફરીથી લેશું. ત્રીસ અને ત્રણ, તો ત્રીસ લેશું આપણે, લસા એ દસ વડે ગણશું, દસ દુ વીસ, માઇનસ સાઠ, વીસ માઇનસ સાઠ એટલે માઇનસ સત્યાવીસના છેદમાં ત્રીસ. ચાલો બાજુ લઈએ. એ વત્તા બી વત્તા સી એ માઇનસ બેના છેદમાં તો માઇનસ પાંચના છેદમાં પાંચ, દૂ દસ, ત્રણ તેરી નવ, પાંચ તેરી પંદર. દસમાંથી નવ બાદ કરવાના છે, બરાબર છે, તો માઇનસ એકના છેદમાં પંદર. પંદર અને છ, બરાબર છે, તો ત્રીસ લઈએ. બંધનના ઘડિયામાં ત્રીસ આવશે જ. પંદર દૂ ત્રીસ થાય, બે એકુ બે, છ પચાસ ત્રીસ થાય, પાછું પાછું પચીસ, પચીસને બે સત્યાવીસના છેદમાં ત્રીસ એટલે ડાબા બરાબર. તો આ રીતે તમારે દાખલા ગણવાના રહેશે. હવે બાકીના પ્રશ્નો આપણે નવા પાઠથી ફરીથી જોઈશું. આ બધી વસ્તુ તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં લખવાની છે. અસ્તુ.